नमस्कार विद्यार्थी, लिबर्टी स्कूल ना ऑनलाइन क्लास में आपनु स्वागत छे। विद्यार्थी मित्रों, आज आपने धोरण 9 त्रिकोण ना स्वदेश 7.2 ना दाखला नंबर 4 ની ચર્ચા કરશું। दाखला नंबर 4 पे કેવું છે, ABC ની બાજુઓ AC AB પરના બે વેધ એના ઉપરના બે વેધ છે, BE અને CF સમાન છે। આ બંને વેધો છે કેવા છે, સમાન। એનો મતલબ આપણે લખી શકાય BE બરાબર CF સમાન છે। હવે શું આપણે એવું સાબિત કર્યું છે, ABE ACF બંને સમાન એટલે કે એકરૂપ છે। પછી એવું સાબિત કરું કે AB અને AC પણ સમાન છે। વિદ્યાર્થી મિત્રો, ખાસ સમજજો, આપણે અહીંયા પહેલે તો ચર્ચા કરશું કે આ બે ત્રિકોણો કયા બે ત્રિકોણ, એક ABE અને બીજો ACF। તો આપણે લખીશું ત્રિકોણ ABE અને ત્રિકોણ ACF માં માનો કે માં આપણે આ ખૂણો E સમાન લેવો છે, E ખૂણો। તો AEB આનો ખૂણો કયો સમાન છે, આ। તો ACF બંને સમાન, તો લખી દઈએ AEB બરાબર AFC। આ ખૂણો એક ખૂણો આવી ગયો। અને આમ જોવા જઈએ તો ABE ACF આ બંને ત્રિકોણ માટે એક ખૂણો A બંને માટે સમાન આવે છે। તો આપણે લખી શકાય ખૂણો A બરાબર ખૂણો A। આ મળ્યો આપણો ખૂણો, આ મળ્યો પણ ખૂણો। અને પછી કહે છે BF બરાબર CF, આ બંને કેવા છે, સમાન। તો લખી દો BF બરાબર CF, આ શું મળી ગઈ બાજુ, ખૂખૂબા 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 પ્રમેય અનુસાર આ બંને ત્રિકોણો કેવા થાય, એકરૂપ। લખી દઈએ કે ખૂખૂબા અનુસાર ત્રિકોણ ABE એકરૂપ ત્રિકોણ ACF। જો બંને ત્રિકોણ એકરૂપ હોય, એક આપણું સાબિત કરી દીધો। હવે આપણે બીજા નંબરની વાત કરીશું, AB બરાબર AC, ABC સમદ્વિ બાજુ છે। તમે વિદ્યાર્થી મિત્રો જાણો છો ત્રિકોણ એકરૂપ હોય એનો મતલબ શું, બાજુઓ સમાન, ખૂણાઓ પણ સમાન। તો આપણે અહીંયા લખીએ કે ત્રિકોણ એકરૂપ હોય તો AB અને AC પણ કેવા થવાના, સમાન। તો બાકીની બાજુ માટે AB બરાબર AC માટે લખી શકાય, આખા ત્રિકોણ ABC માં બે બાજુ સમાન, તો AB બાજુને કેવું કહીશું, બે બાજુ સમાન, તો સમદ્વિ બાજુ ત્રિકોણ। જો ત્રિકોણ ABC માં બે બાજુ સમાન હોવાથી ત્રિકોણ ABC સમદ્વિ બાજુ ત્રિકોણ છે। સરસ મજાનો વિદ્યાર્થી મિત્રો, આપણો આ દાખલો સાબિત કરી દીધો અને આ દાખલો આપણે અહીંયા પૂરો કરીશું। આવતા નવા દાખલા તરફ આપણે જઈશું। વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સ્વાધ્યાયના દાખલા નંબર 5 ની ચર્ચા કરશું। ABC અને DBC સમાન પાયા BC પર આવેલા બે સમદ્વિ બાજુ ત્રિકોણ છે। સમદ્વિ બાજુ, સમદ્વિ બાજુ એટલે કેવા ત્રિકોણ, જેની બે બાજુ સમાન હોય તેવા ત્રિકોણને સમદ્વિ બાજુ ત્રિકોણ કહીશું। અને આપણે સાબિત કરવું છે ABD આ આખી બાજુ અને ACD આની આખી બાજુ બંને કેવી હોવી જોઈએ, સમાન। વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ABC ને DBC સમાન પાયા BC ઉપર આવેલા,
BC આ પાયો છે એના ઉપર આવેલા સમદ્વિભાજક ત્રિકોણ સમદ્વિ બાજુ હોય એની બે બાજુઓ સમાન માનો કે એક બાજુ AB અને બીજી બાજુ કેવી AC સમાન છે BBC માં DB અને DC સમાન છે એટલે BC કેવું છે પાયો છે શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો ઉપરનો ત્રિકોણ ABC તો આપણે અહીંયા લખીશું ત્રિકોણ ABC માં કેવો ત્રિકોણ છે સમદ્વિભાજુ સમદ્વિભાજુ ત્રિકોણ હોય તો એની બાજુઓ કેવી સમાન તો આપણે લખી શકાય AB બરાબર AC આ બે બાજુઓ સમાન જો બે બાજુઓ સમાન હોય તો આ ખૂણો અને આ ખૂણો પણ કેવા થાય સમાન તો જો બે બાજુનો સામેના ખૂણા પણ સમાન AB નો સામેનો ખૂણો C AC નો સામેનો ખૂણો B તો મારે લખવું છે ABC બરાબર ACB પણ લખી શકીએ તો આપણે લખીએ ABC બરાબર ACB રાઈટ આને કહી દઈએ આપણે સમીકરણ 1 હવે શેમ નીચેનો ત્રિકોણ લઈએ BBC ત્રિકોણ DBC માં DBC પણ સમદ્વિભાજુ છે જો સમદ્વિભાજુ હોય તો બે બાજુ કેવી સમાન તો ચલો લખી દો DB બરાબર DC તો આપણે કહીશું DB બરાબર DC જો આ બે બાજુ સમાન તો એના સામેનો ખૂણો પણ સમાન અને આનો સામેનો ખૂણો પણ સમાન એટલે કહી શકાય DBC અને DCB પણ કેવા સમાન લખી દો DBC DBC અને DCB આને કહીશું સમીકરણ હવે શું સાહેબ તમે આ તો લઈ દીધો આ હા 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 આ અડધો ખૂણો અને આ અડધો એટલે શું થઈ ગયો આખો અડધો અને અડધો એટલે શું થઈ ગયો આખો આખો સાબિત કરવું છે એનો મતલબ શું આ બંનેનો સરવાળો કરવો પડે ચલો વિદ્યાર્થી મિત્રો આ બંને ખૂણાનો સરવાળો કરી દઈએ સમીકરણ 1 અને 2 નો સરવાળો કરતા ચલો કરી દઈએ ઉપર કયો ABC નીચે કયો DBC અહીંયા કયો ACB અહીંયા કયો DCB હવે જોવા જેવી વસ્તુ અહીંયા છે અહીંયા ABC DBC અડધો વત્તા અડધો એટલે શું થાય સાહેબ આખે આખો ખૂણો કયો તો ABD સેમ અહીંયા પણ ACB DCB અડધો વત્તા અડધો એટલે આખે આખો ખૂણો કયો ACD જે આપણે સાબિત કરવાનું હતું એ આવી ગયો હો સાહેબ કેટલો સહેલો દાખલો છે સરસ વિદ્યાર્થી મિત્રો આ સાથે આપણા જે જે દાખલાઓ ચાલે છે મહેરબાની કરીને લખવાનું રાખજો જ્યાં જ્યાં તકલીફ પડે પૂછતા રહેજો સારી રીતે લખજો જ્યાં દાખલો પૂરો થાય તે પૂછ કરીને એકવાર જોઈ લેવો પછી સમજીને જાતે લખવાનો પ્રયત્ન કરજો વિદ્યાર્થી મિત્રો આ દાખલો આપણે અહીંયા પૂરો કરીશું અને આપણે નવા દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો હવે આપણે દાખલા નંબર 6 ની વાત કરીએ AB બરાબર AC AB અને AC સમાન તેવા સમદ્વિભાજુ ત્રિકોણ ABC છે હવે AD AD અને AB પણ સમાન તેવો બિંદુ D છે D છે BA પર લો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે BCD કાટખૂણો છે એટલે કે કાટખૂણો હોય તો 90 નો આપણે સાબિત કરવો છે વિદ્યાર્થી મિત્રો અહીંયા કીધું આ બાજુ સમાન તો આ પણ સમાન આ સમાન તો આ સમાન એટલે કે આ ત્રણેય બાજુ સમાન થાય હવે કામ કરીએ સૌપ્રથમ ACD આપણે ત્રિકોણ લઈએ ત્રિકોણ ACD માં કઈ બે બાજુ સમાન તો એક AD અને AC સમાન તો આપણે લખીએ AD બરાબર AC AD અને AC સમાન સામેના ખૂણાની સામેની બાજુ સમાન તો આ પણ સમાન રાઈટ તો આપણે કહી શકાય D સમાન તો આ સમાન કેવું હોય તો શું લખાય તો તમને ખબર છે કે સર DCB અથવા ACD પણ સમાન થાય તો આપણે કહી શકાય કે ખૂણો D બરાબર આ ખૂણો અને આ ખૂણો સમાન તો ACD ACD સમાન થશે
આને કહીશું સમીકરણ એક. હવે તેવી જ રીતે આપણે નીચેના ત્રિકોણની ચર્ચા કરશું, જે ત્રિકોણ છે એ બી સી. એબીસી માં બે બાજુ સમાન, એ બી અને એસી, તો લખી દઈએ એ બી બરાબર એસી. હવે શું, જો એ બી અને એસી સમાન હોય તો આ ખૂણાની આની સામેની બાજુ સમાન, આ ખૂણાની આ પણ સામેની બાજુ સમાન થાય, રાઈટ? તો આપણે કહી શકાય ખૂણો બી બરાબર કયો ખૂણો, તો સાહેબ એસી બી સમાન થશે. તો લખી દો કે ખૂણો બી બરાબર એસી બી. આને કહીશું સમીકરણ બે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો કે આ અડધો ખૂણો, આ અડધો એટલે આખે આખો ખૂણો કયો થશે, બી સી. તો આપણે લખી શકાય કયા બે અડધા ખૂણા, એક એસી ડી બીજો એસી બી. એક એસી એસી ડી વત્તા એસી બી બરાબર આ અડધો અડધો આખે આખો કયો થશે કે સાહેબ બી સી ડી. આને આપણે સમીકરણ નંબર 3 કહીશું. હવે તમે જાણતા હશો કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો, 180. ચલો આપણે લખી દઈએ ત્રિકોણના ત્રણેય ખૂણા કયા, માનો કે D વત્તા B વત્તા AC એટલે કયો, BCD. તો આપણે લખીશું કે ખૂણો B વત્તા ખૂણો D વત્તા ખૂણો BCD બરાબર 180. હવે તમે જાણો છો વિદ્યાર્થી મિત્રો કે આપણે B બરાબર તો કઈ ખૂણો આપ્યો છે, B બરાબર કયો ACB, તો ખૂણો D બરાબર પણ કયો ખૂણો આપ્યો છે, D બરાબર ACD. બંને કિંમત આના અંદર મૂકી દી, તો સમીકરણમાં કિંમત મૂકતા ખૂણો B, ખૂણો B એટલે કયો ACB, તો ACB, અને D, D એટલે કયો ACD, અને આ ખૂણો એમના એમ BCD બરાબર 180. આને કહીશું ચાપ. પરંતુ અહીંયા આગળ ACD ACD ACB ACB આ બંને ખૂણાનો સરવાળો બરાબર શું કે BCD. તો આપણે લખી શકાય સમીકરણ 3 ની કિંમત મૂકી દઈએ. સમીકરણ 3 ની કિંમત મૂકતા કિંમત મૂકીએ કે ACB વત્તા ACD આટલા ચોરસ બોક્સની જગ્યા BCD, આ BCD બરાબર 180. એકને એક કેટલા કે બે, તો આપણે લખી શકાય 2 ખૂણો BCD બરાબર 180. બે ગુણાકાર પેલી સાઈડ જાય ભાગાકાર, તો આપણે લખી શકાય કે ખૂણો BCD બરાબર 180 ભાગ્યા 2, 9 દુ 18, માટે BCD બરાબર 90. ઓ 90 આવી ગયો BCD, 90 એટલે કે શું, કાટખૂણો. તો આપણે લખી શકાય કે માટે BCD કાટખૂણો છે, BCD કાટખૂણો છે. જે આપણે સાબિત કરવાનું હતું એ આપણું સાબિત થઈ ગયું. વિદ્યાર્થી મિત્રો, આ આપણો દાખલો અહીંયા પૂરો કરીશું. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે નેક્સ્ટ 7મા દાખલા તરફ જઈશું કે જેમાં ખૂણો A બરાબર 90, AB બરાબર 80 હોય તેવો કાટકોણ ત્રિકોણ ABC છે, B અને C શોધો છે. તો એક સરસ મજાનો આપણે કાટકોણ ત્રિકોણ દોરવાનો, જેના અંદર ખૂણો A બરાબર 90, 90 ક્યાં હશે કે સાહેબ આ કાટખૂણો છે એ 90 નો ખૂણો બનાવે, તો એ અહીંયા હશે. માનો કે B અહીંયા અને C આ સાઈડ, એ કાટખૂણો એટલે આ સાઈડ, આના સિવાય B અને C ખૂણો. હવે શું કહે છે કે AB બરાબર AC, AB અને AC બંને બાજુ કેવી સમાન, તો કાટકોણ ત્રિકોણ ABC હોય તો ખૂણો B અને ખૂણા C નું માપ 90 છે. તમે વિદ્યાર્થી મિત્રો જાણો છો કે જે બે બાજુ સમાન હોય એના સામેના બે ખૂણા પણ સમાન, તો આપણે કહી શકાય કે AB ને સામેનો ખૂણો C અને A નો સામેનો ખૂણો B,
बनने के वा समान, तो आपने ये लखीशू कि त्रिकोण एबीसी मा एबी बराबर एसी, जो एबी ने एसी बनने समान हो गए तो आनो सामने ना खोनो सी, आनो सामने ना खोनो बी, तो खोनो बी बराबर खोनो सी, आप बनने पर केवा था से समान। हवे विद्यार्थी मित्रों तमे जानता हशो કે ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો સરવાળો કેટલો, કે સાહેબ 180, તો આપણે કરી દઈએ 180, ખૂણો A વત્તા ખૂણો B વત્તા ખૂણો C, ખૂણો A વત્તા ખૂણો B વત્તા ખૂણો C બરાબર 180, આપણા જોડે ખૂણા A નું માપ આપ્યું છે કેટલું છે 90, તો ચલો મૂકી દો ખૂણા A નું માપ 90, ખૂણા B નું માપ નથી પણ ખૂણા સી નું માપ આપ્યું છે શું, કે સાહેબ ખૂણો સી અને ખૂણો બી તો કેવા છે સમાન છે, તો ખૂણા સી ની જગ્યાએ બી નું માપ લખવું હોય લખી શકાય, હા લખી દો ચલો, તો ખૂણો બી બરાબર 180 સમીકરણ 1 પરથી। હવે જોવા જેવી વસ્તુ અહીંયા છે કે આ પ્લસ 90 છે बराबर ની પેલી સાઈડ જાય શું થશે માઈનસ 90, તો આપણે લખી દઈએ અને 1 વત્તા 1 કેટલા કે 2, ખૂણો B વત્તા ખૂણો B 2 ખૂણો B, તો આપણે અહીંયા લખીશું 2 ખૂણો B 180 માઈનસ 90, 180 માંથી 90 જશે 90, 2 ગુણાકાર પેલી સાઈડ જાય ભાગાકાર, તો આપણે લખી શકાય ખૂણો B બરાબર 90 ભાગ્યા 2 45 નું 90, ખૂણો B બરાબર 45, જો આપણા જોડે ખૂણો B 45 હોય તો B અને C તો કેવા છે સમાન, તો આપણે લખી શકાય ખૂણો B બરાબર ખૂણો C, પણ C B 45 તો આપણ 45 માટે ખૂણો C પણ 45 થશે। વિદ્યાર્થી મિત્રો સરસ મજાના આવડે ખૂણા શોધવાનું હોય તો મેળવી શકો અને આ આઈએમપી દાખલો પણ છે। વિદ્યાર્થી મિત્રો આ પરીક્ષામાં પૂછે એવો દાખલો છે, સરળતાથી વ્યવસ્થિત અક્ષરથી સમજીને આ દાખલો તૈયાર કરી દેજો, આ ચેપ્ટરનો ખાસ આઈએમપી દાખલો છે। વિદ્યાર્થી મિત્રો વ્યવસ્થિત લખજો સમજજો અને આ દાખલો આપણે અહીંયા પૂરો કરીશું। विद्यार्थी मित्रों हवे आपने लास्ट स्वाध्यायनो 8મા નંબર દાખલાની ચર્ચા કરશું। બતાવો કે સમબાજુ ત્રિકોણના બધા જ ખૂણાના માપ 60 થાય, સમબાજુ સમબાજુ એટલે શું સમાન બાજુ, એનો મતલબ શું બધી જ બાજુઓ સમાન। માનો કે વિદ્યાર્થી મિત્રો એક આપણે ત્રિકોણ દોરો જેના અંદર એ બી સી નામ આપી દો, અહીંયા કીધું સમાન બાજુ, સમાન बाजू बड़ी बाजू समान, मानो कि ए बी बी सी ए सी समान बड़ी बाजू समान, मानो कि पहला त्रिकोण की बात करीशु ए बी सी में ए बी અને ए सी बाजू समान કહીએ, पहली અને છેલ્લી समान करू, जो તમને ખબર છે કે સમાન બાજુના સામેના ખૂણા પણ સમાન એટલે કે સી અને બી પણ કેવો થાય સમાન, તો આપણે અહીંયા લખીશું એ બી બરાબર 80 હોવાથી ખૂણો બી બરાબર ખૂણો સી, અને એક કહીશું આના પછી કે એ બી અને બી સી પણ સમાન એટલે કે એ બી અને બી સી પણ સમાન, જો આ બે બાજુ સમાન હોય તો એના સામેના ખૂણા પણ સમાન, તો આપણે અહીંયા કહીએ કે એ બી બરાબર બી સી હોવાથી, તો આ બંને ए बी અને बी सी જો હોય તો એ અને સી પણ કેવો થાય સમાન, આને કે સમીકરણ 2, તો આપણે કહી શકાય સમીકરણ 1 અને 2 પરથી, સમીકરણ 1 અને 2 પરથી ખૂણો A બરાબર શું છે ખૂણો B અને ખૂણો B બરાબર શું C, એનો મતલબ ત્રણે ત્રણ ખૂણા કેવા આવી ગયા સમાન, જો ત્રણે ત્રણ ખૂણા સમાન હોય તો તમને ખબર હશે કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180, લખી દઈએ ખૂણો A ખૂણો B ખૂણો C બરાબર 180, ખૂણો A તો એમને એમ જ રાખીએ પણ ખૂણા B બરાબર શું ખૂણો A, ખૂણો C બરાબર શું ખૂણો A,
एक बे अने त्रण तो त्रण खूणो ए बराबर 180 त्रण गुणाकार पेली साइड जाए भागाकार तो आपने लखी सकाय खूणो ए बराबर 180 भाग्या 3 6 3 18 खूणो ए बराबर 60 अपना जोड़े खूणा ए नु माप 60 आव्यो एनु मतलब ए 60 हो तो सी पण केटलो थाय 60 अने बी पण केटलो थाय 60 तो आपने कही सकाय ए बराबर 60 बी बराबर 60 सी बराबर पण 60 એનો મતલબ બધે માપ કેટલો આવી ગયો સમાન રાઈટ તો વિદ્યાર્થી મિત્રો આ સાથે આપણો આ દાખલો અહીંયા પૂરો કરીશું સાથે સાથે આપણો આ લેક્ચર પણ અહીંયા પૂરો કરીશું આવતા લેક્ચરમાં ફરી મળીશું થેન્ક યુ